હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રવા મેંદાની ફરસી પૂરી. આ ફરસી પૂરી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને તેને બનાવવી ખૂબ જ સહેલી છે. અને હા, આ ફરસી પૂરીને તમે એકવાર બનાવીને મહિના સુધી સ્ટોર પણ કરી શકશો. તો ચલો મારી સાથે દાંત વગરના પણ ખાઈ શકે તેવી એકદમ ક્રિસ્પી અને પોચી રવા મેંદાની ફરસી પૂરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી રવો અને 2 વાટકી મેંદો તૈયાર કર્યા છે. આ દરેક વાટકીનું માપ એક સરખું છે અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ રવો અને 250 ગ્રામ મેંદો છે. સાથે મેં 1 વાટકીના માપથી અડધી વાટકી ઓગળેલું દેશી ઘી લીધું છે. તો તમે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે મેં અહીંયા 1 ચમચી અધકચરું વાટેલું જીરું અને 1 ચમચી અધકચરા વાટેલા મરી લીધા છે. હવે એક મોટા વાસણમાં ચારણાથી રવો અને મેંદાને ચાળી લઈએ. ચડાઈ ગયેલા રવા અને મેંદામાં 1 ચમચી અધકચરું વાટેલું જીરું અને 1 ચમચી અધકચરા વાટેલા મરી ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. લોટમાં ઘીથી મોણ દઈ દઈએ. તો ઘીને લોટમાં સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના લોટને મુઠ્ઠીમાં લઈએ અને લોટનો શેપ આવે તેવું મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. હવે સહેજ હુંફાળા પાણીથી લોટ બાંધીશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. ફરસી પૂરીનો લોટ વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, મીડિયમ લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયો છે તો તેને થોડા તેલથી લોટને ચીકણો કરીને લોટને ઢાંકીને અડધી કલાકનો રેસ્ટ આપીએ એટલે પૂરી માટેનો લોટ સારી રીતના સેટ થઈ જાય. અડધા કલાક પછી લોટને જોઈ લઈએ તો લોટને ફરી સારી રીતના મસળી લઈએ. મસળાઈ જાય પછી તેના લોવા તૈયાર કરીશું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાની મોટી પૂરી બનાવી શકો છો. બધા જ લોવા તૈયાર થઈ ગયા છે તો તેને ઢાંકીને રાખીશું એટલે તે સુકાઈ ના જાય. પછી તેમાંથી એક લુવાને લઈને પાટલો અને વેલણની મદદથી વણી લઈએ. લુવાને હથેળીથી આ રીતના પાટલા ઉપર પ્રેસ કરીશું એટલે સરસ પૂરી વણાશે. ફરસી પૂરીને થોડી જાડી રાખીશું. હવે પૂરી ઉપર કાંટા ચમચીથી આ રીતના કટ લગાવીશું એટલે તેને ફ્રાય કરીશું ત્યારે તે ફૂલે નહીં. આ રીતે વણતા જઈશું અને રેડી કરેલી પૂરી ઉપર કાંટા ચમચીથી કટ લગાવતા જઈશું. આ રીતના પૂરી વણતા જઈશું અને તળતા જઈશું. તો પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. આ પૂરીને આ રીતના ઉપરા ઉપર રાખીશું તો પણ તે એકબીજા સાથે ચીપકશે નહીં એટલે કોઈ ચિંતા નહીં. તો હવે પૂરીને તળી લઈએ. પૂરીને ફ્રાય કરવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું છે. તે ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તો તેલ પૂરી તળવા માટે મીડિયમ ગરમ કરવાનું છે.
હવે ગરમ તેલમાં પૂરી તળી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને બંને બાજુ પલટાવતા રહીશું અને હલકા ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તમે જોઈ શકો છો બંને બાજુ હલકા ગોલ્ડન કલરની થઈ ગઈ છે, તો તેને ચારામાં લઈ લઈએ એટલે વધારાનું તેલ નીતરી જશે. આ રીતે બધી જ પૂરીને ફ્રાય કરી લઈએ. ફરસી પૂરી લો ફ્લેમ ઉપર ફ્રાય કરવાની હોય છે, એટલે તેને તમે વણતા જાઓ અને ફ્રાય કરતા જાઓ તો પણ ચાલે. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી રવા મેંદાની ફરસી પૂરી. તો જોતા જ આંખને ગમી જાય તેવી અને ટેસ્ટ કરો તો ખાતા જ રહી જાઓ તેવી બની છે. આ પૂરીને તમે આ રીતના પરફેક્ટ માપથી બનાવશો તો તમારી પૂરી પણ આવી જ બનશે. આ પૂરી બની જાય પછી તેને બિલકુલ ઠંડી કરીને તેને એરટાઇટ કન્ટેનરમાં ભરીને મહિના સુધી ખાઈ શકશો. ફરસી પૂરીને તમે સવારે ચા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તેમજ સાંજે હલકી ફૂલકી ભૂખમાં પણ ચાલે તેવી છે. શીતળા સાતમમાં પણ આ પૂરીને તમે આગળના દિવસે બનાવીને ખાઈ શકો છો. અને બાસુંદી, શ્રીખંડ તેમજ કેરીના રસ સાથે સર્વ કરશો તો ખૂબ જ મજા આવશે. તો ખૂબ જ ક્રિસ્પી અને મજેદાર પૂરીની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.